ગુડ મોર્નિંગ વન્સ અગેન. તો આજે આપણે સ્ટાર્ટ કરી રહ્યા છે ડેટા એનાલિટિક્સ વિશે. આપણી પાસે ઘણા બધા મેમ્બર છે દેટ આર ઇનટુ ધ ડેટા એનાલિટિક્સ. ડેટા એનાલિટિક્સમાં બી છે. તો ડેટા એનાલિટિક્સમાં આપણે વન બાય વન પોઈન્ટ્સ ધીમે ધીમે ડિસ્કસ કરશું. સ્પેસિફિકલી પહેલા તો ડેટા એનાલિટિક્સ છે શું અને એના ફાયદા કયા છે અને કઈ કઈ ઇન્ડસ્ટ્રીઝમાં યુટિલાઇઝ થાય છે, તો પહેલા આપણે એના વિશે થોડું ડિટેલમાં જાણીએ. તો કે ડેટા એનાલિટિક્સનો મતલબ સિમ્પલ ભાષામાં શું છે, ઓર વોટ ઇઝ ડેટા એનાલિટિક્સ? લેટ અસ go to the Google and let us check out the default definitions. Yes, data analytics is the process of using tools and techniques to analyze the data to find pattern, trends and correlations. સિમ્પલ લેંગ્વેજમાં આપણે વાત કરીએ તો જ્યારે તમારી પાસે કોઈ બી પ્રકારના ડેટા હોય છે, એ ડેટાને તમે કોઈ વિઝ્યુલાઇઝ કરો છો, તો એ વિઝ્યુલાઇઝેશન થાય છે, એના ઉપરથી આપણને કોઈક વસ્તુ આઈડિયા મળે છે કે ભાઈ આવું કંઈક થઈ રહ્યું છે, આ વસ્તુ છે સ્પેસિફિકલી, તો એને કહેવામાં આવે છે પર્ટિક્યુલર ડેટા એનાલિટિક્સ. એટલે જ્યારે તમારી પાસે મલ્ટિપલ ડેટા છે એને તમે ચાર્ટના ફોર્મમાં રિપ્રેઝન્ટ કરો છો અને ચાર્ટ ઉપરથી તમે કોઈ ડિસિઝન લ્યો છો, તો એ ડિસિઝન જે લઈ શકાય છે સ્પેસિફિકલી બેઝડ ઓન ધ ડેટા, તો દેટ ઇઝ ધ ડેટા એનાલિટિક્સ. એના માટેના આપણે પોઈન્ટ જોઈએ કે કયા કયા પોઈન્ટ્સ આપણે ડેટા એનાલિટિક્સમાં સ્ટડી કરવા પડશે સ્પેસિફિકલી. એઝ પર ધ એઆઈ જે કહી રહ્યું છે એ મુજબ તમારે તો કે એક તો ગોલ તમારે ફાઇનલાઇઝ કરવો પડશે, પ્રોસેસ જોવી પડશે, બેનિફિટ છે અને એના એપ્લિકેશન્સ છે. બરોબર છે. હવે ડેટા એનાલિટિક્સ જે છે એ સેવ ધ બિઝનેસ પ્રોસેસીસ માટે ઇમ્પ્રુવ ડિસિઝન મેકિંગ છે. હવે તમે જુઓ તો ઘણી બધી જગ્યાએ બિઝનેસના જે ડિસિઝન લેવાના છે દેટ કેન બી ઇમ્પ્રુવ. એની પાસે ડેટા જો પ્રોપર હશે તો એના ઉપરથી તમે ઇઝીલી ડિસિઝન લઈ શકો છો. બિઝનેસ ગ્રોથ ઇઝીલી થશે, સ્ટ્રીમલાઇન તમારા ઓપરેશન થશે, તમારી રેવન્યુ ઇન્ક્રીઝ થશે, તમારા સ્ટેક હોલ્ડરને બી તમે હેલ્પફુલ થઈ શકો છો. સો દેર આર એન નંબર ઓફ બેનિફિટ્સ. આમ જોવા જઈએ તો ડેટા એનાલિટિક્સ જે છે એના બેનિફિટ્સ બહુ બધા છે. જો તમને પ્રોપર ટાઈમે પ્રોપર ડેટાનું રિપ્રેઝન્ટેશન મળી જાય છે તો સ્પેસિફિકલી તમને રિઝલ્ટ એનું ઝડપથી મળશે. એના માટે એક સિમ્પલ લેંગ્વેજમાં છે કે ડેટા એનાલિટિક્સમાં મોટા ભાગે જે ડિસ્પ્લે આવે છે દેટ વિલ બી રિલેટેડ વિથ ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન. એટલે કે આને આપણે ચાર્ટના ફોર્મમાં કહી શકાય છે. અલગ અલગ પ્રકારના ચાર્ટ્સ આવે છે તો એ ચાર્ટ્સના ફોર્મમાંથી તમે ડિસિઝન ઇઝીલી લઈ શકો છો. ઇટ ઇઝ હેલ્પફુલ ટુ ઈચ એન્ડ એવરી ઓર્ગેનાઇઝેશન. દરેક ઓર્ગેનાઇઝેશન્સમાં યુઝફુલ થાય છે સ્પેસિફિકલી. તો દેટ ઇઝ અબાઉટ ધ ડેટા એનાલિટિક્સ અને ઇમ્પોર્ટન્સ. એની ઇન્ડસ્ટ્રીમાં બહુ બધા છે ઇમ્પોર્ટન્સ જે આપણે ડિસ્કશન કર્યા. હવે એનું સ્ટાર્ટિંગ ક્યાંથી થાય છે, તો કે સૌથી પહેલા શરૂઆત થાય છે ટાઈપ્સ ઓફ ડેટાથી. તો કે એની અંદર ત્રણ પ્રકારનો ડેટા આવે છે. સ્ટ્રક્ચર ડેટા આવે છે, અનસ્ટ્રક્ચર ડેટા આવે છે અને સેમી સ્ટ્રક્ચર ડેટા આવે છે. તો આ ડેટા જે છે દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કારણ કે કોઈ બી એક બિઝનેસની વાત કરીએ તો બિઝનેસમાં ડેટા જે છે એ બહુ ક્રુશિયલ પાર્ટ છે. તમે એને કેવી રીતે કલેક્ટ કરો છો ડેટાને, whether you are using some system or whether you are collecting data using text or whether you are collecting data using excel file, તમે કેવી રીતે એને ડેટાને કલેક્ટ કરો છો. સિમ્પલ ભાષામાં કહું કે અત્યારે જે મેં આ ડેટા લખેલો છે આ ટેક્સ્ટ ફોર્મેટમાં લખેલો છે. હવે હું એમ કહું કે મારે એમાં કોઈ ઓર્ડરિંગ ચેન્જ કરવું છે તો કેવી રીતે કરી શકાય. તો માની લો કે મારે આ ડેટાને વિઝ્યુલાઇઝેશન લખવું છે, ઇન્ટ્રોડક્શન છે એને મારે બોલ્ડ કરવું છે, અથવા માની લો કે આ બે પોઈન્ટને મારે રિવર્સ કરવા છે, અથવા આ ત્રણ પોઈન્ટને મારે રિવર્સ કરવા છે, તો કેવી રીતે થશે? તો આમાં પોસિબલ નહીં થાય. આ તો મેન્યુઅલી કરવા પડશે મારે. હવે આ તો મારી પાસે 5 ડેટા છે. માની લો મારી પાસે 500 ડેટા હોય કે 5 લાખ ડેટા હોય કે 5 કરોડ ડેટા હોય, તો મારે એને પ્રોપર કાં તો એક્સેલમાં મૂકવું પડે, કાં તો કોઈ ડેટાબેઝમાં મૂકવું પડે, મારે કોઈ જગ્યાએ એવી રીતે મૂકવું પડશે જેથી કરી અને હું એના ઉપર પ્રોસેસિંગ ઇઝીલી કરી શકું છું. એટલે આ ડેટાને હું કહી શકું છું ધીસ આર ધ અનસ્ટ્રક્ચર્ડ ડેટા. આ સ્ટ્રક્ચર નથી, અનસ્ટ્રક્ચર્ડ ડેટા છે. સ્ટ્રક્ચર્ડ ડેટાનો મતલબ શું થાય છે, તો કે ફોર એક્ઝામ્પલ હું એક એક્સેલ ઓપન કરું છું. એક્સેલ ની અંદર હું કોઈ બી ડેટા એન્ટ્રી કરું છું સિમ્પલ. ફોર એક્ઝામ્પલ હું અહીંયા આગળથી લખું છું સિરિયલ નંબર, નેમ ઓફ ધ સ્ટુડન્ટ, સબ્જેક્ટ 1 માર્ક, સબ્જેક્ટ 2 માર્ક, સબ્જેક્ટ 3 માર્ક અને ટોટલ. ફોર એક્ઝામ્પલ મેં કંઈક આવું લખેલું છે. હવે હું અહીંયા આગળ એન્ટ્રી કરું છું 1 2 3 ABC XYZ PQR. બરોબર, 50 60 70 70 80 90 30 20 25 56 and here is the total. ટોટલમાં હું અહીંયા સમ કરી દઉં છું, સમ ફંક્શન યુટિલાઇઝ કરું છું. હવે તમે આ ડેટા જોઈ રહ્યા છો. હવે આ ડેટામાં કોલમ છે. હવે હું તમને એક્ઝામ્પલ તરીકે પૂછું કે વોટ ઇઝ XYZ, મને કોમેન્ટમાં જણાવો તો XYZ શું છે. જેટલા બી મેમ્બર કનેક્ટ થયા છે મને કોમેન્ટમાં જણાવે XYZ શું છે.
તમે 80% 90% લોકો મને આનો આન્સર આપી શકશે. વોટ ડુ યુ મીન બાય XYZ? XYZ નો મતલબ શું છે અહીંયા આગળ? ઓકે, પાર્થનો આન્સર આવી ગયો છે, નેમ છે. હવે પાર્થને ખબર કેવી રીતે પડી નેમ છે? બીજા મેમ્બર્સ, XYZ નો મતલબ શું છે? સો કોલમના હેડિંગ ઉપરથી પાર્થને આઈડિયા આવી ગયો કે ધીસ ઇઝ ધ નેમ. ફોર એક્ઝામ્પલ, આ અત્યારે 50, 70 અને 30 છે, એ શું છે? મને કોઈ કહી શકશે? 50, 70, 30? એનીવન એલ્સ? ચેટમાં મને જણાવી શકો છો તમારો આન્સર? સબ્જેક્ટ 1 ના માર્ક, પરફેક્ટ. તો અહીંયાથી ખબર પડી કે કુશાને કે ધેટ ઇઝ અ સબ્જેક્ટ 1 માર્ક. હવે કેવી રીતે ખબર પડી? તો કે ડ્યુ ટુ પર્ટિક્યુલર હેડિંગ્સ. મારા હેડિંગ્સના કારણે ખબર પડી છે સ્પેસિફિકલી. પાર્થે બી કીધું છે સબ્જેક્ટ 1 ના માર્ક. હવે ફોર એક્ઝામ્પલ હું આ હેડિંગને રિમૂવ કરી દઉં છું. નાઉ ધેર ઇઝ નો હેડિંગ. હવે કોઈ મને કહેશે કે 60, 80 અને 25 શું છે? વોટ ઇઝ 60, 80 and 25? સિક્સટી, 80 અને 25 શું છે? દેટ ઇઝ અ કન્ફ્યુઝિંગ પાર્ટ આઈ થિંક કે ભાઈ 60, 80 અને 25 શું છે અત્યારે, બરોબર છે. તો આમાં હવે પ્રેડિક્ટ કરવું થોડું અઘરું છે કે વોટ વિલ બી ધ આન્સર, કે ભાઈ 60, 80, 25 નો મતલબ શું છે. કારણ કે અત્યારે કોઈનો આન્સર નથી આવી રહ્યો બીકોઝ દે આર ઇન અ કન્ફ્યુઝન મોડ કે ભાઈ આ શું છે, હવે મને નથી ખબર ટૂંકમાં, બરોબર છે. કારણ કે હવે તમે એને એક્ઝેક્ટલી કહી નહીં શકો કે આ જ વસ્તુ હશે. ઇટ કેન બી એનીથિંગ. હવે કોઈ બી વસ્તુ હોઈ શકે છે, મને નથી ખબર, બરોબર છે. તો આના માટે થઈને જે ઉપર આપણા હેડિંગ્સ હતા, ધેટ હેડિંગ્સ આર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. જ્યારે તમારી પાસે હેડિંગ અને ડેટા અવેલેબલ હોય છે તો એને કહેવામાં આવે છે દેટ ઇઝ કોલ્ડ ધ સ્ટ્રક્ચર ડેટા. ત્યાં તમારો એક સ્ટ્રક્ચર ડેટા છે કે સ્પેસિફિકલી આ કોલમમાં આ પ્રકારનો ડેટાને તમે અહીંયા આગળ એન્ટર કરેલો હોય છે. હવે ઘણીવાર અમુક ડેટા આવે છે દેટ ઇઝ અ સેમી સ્ટ્રક્ચર આવે છે, એટલે દેટ ઇઝ અ કલેક્શન વી કેન સે કે ભાઈ અમુક એનો સ્ટ્રક્ચર ડેટા હોય, અમુક અનસ્ટ્રક્ચર ડેટા હોય, તો એવું ભેગા કરેલું હોય છે, એને કહેવામાં આવે છે સેમી સ્ટ્રક્ચર ડેટા. So these are the types of data we need to utilize it out. આ એક સિમ્પલ છે. હજુ આગળ જતા ઘણા બધા પ્રકારના ડેટા, ઘણી બધી પ્રોસેસિંગ કરવાનું આવશે. So that we will discuss it out in data analytics. Then most important fourth point, data collection methods. હવે મારે ડેટાને કલેક્ટ કરવો હોય તો કેવી રીતે કલેક્ટ કરી શકાય છે? એક્ઝામ્પલ તરીકે મારી પાસે કોઈ બી વેબસાઇટ છે. લેટ અસ ગો ટુ ધ પર્ટિક્યુલર વેબસાઇટ. લેટ્સ સી amazon.in. હું એમેઝોનની વેબસાઇટમાં જાઉં છું. ફોર એક્ઝામ્પલ એમાંથી મોબાઈલમાં જાઉં છું. મોબાઈલમાંથી કોઈ બી એક રેન્ડમલી મોબાઈલ ઓપન કરી લઉં છું. ફોર એક્ઝામ્પલ ધીસ વન. હવે આ મોબાઈલ જે છે એનું મારે કોમેન્ટ રિવ્યુ કરવી છે. લેટ અસ ગો ટુ ધ રેટિંગ એન્ડ રિવ્યુ. હું રેટિંગ અને રિવ્યુમાં જાઉં છું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે વોટ કસ્ટમર સેઝ. તો અહીંયા કસ્ટમરનો પર્ટિક્યુલર રિવ્યુ આવેલો છે. જો અહીંયા આગળ રિવ્યુ બતાવે છે. આ અહીંયા લખેલું છે એમણે કંઈ કન્ટેન્ટ, બરોબર છે. પછી આ બીજો રિવ્યુ છે, પછી અહીંયા ત્રીજો રિવ્યુ છે, પછી ચોથો રિવ્યુ છે. હવે માની લો કે એક્ઝામ્પલ તરીકે આ બધા રિવ્યુ છે. આ રિવ્યુના ડેટા ઉપરથી મારે એનાલિસિસ કરવું છે કે સ્પેસિફિકલી આ ફોન લઈ શકાય કે ન લઈ શકાય. ધીસ આર ધ ફોન. આ ફોનની વાત છે, કોઈ બી એક રેન્ડમ મેં ફોન ઓપન કરેલો છે, મને નથી ખબર કયો ફોન છે સ્પેસિફિકલી. હવે આના રિવ્યુની આપણે વાત કરીએ તો આ રિવ્યુ જે છે એ રિવ્યુના ડેટા ઉપરથી મારે જજ કરવું છે કે વેધર આઈ કેન બાય ધેટ પર્ટિક્યુલર ફોન ઓર નોટ. હવે બાય કરી શકાય તો કેટલા પર્સન્ટેજ બાયની બાજુ સિગ્નલ આવે છે, કેટલા પર્સન્ટેજ નોટ બાય બાજુ સિગ્નલ આવી રહ્યા છે. બરાબર. હા, નો ડાઉટ. અત્યારે ઓલરેડી એમેઝોન આપણને અહીંયા આગળ સ્ટારમાં બતાવી રહ્યું છે કે ભાઈ એનું રેટિંગ છે એ 3.9 છે. અહીંયા આપણને બીજું એક બતાવ્યું છે કે ભાઈ 5 સ્ટાર જે છે આપવાવાળા લોકો 50% છે, 4 સ્ટાર વાળા 24% છે, 3 સ્ટાર વાળા 8% છે, 2 સ્ટાર વાળા 2% છે, 1 સ્ટાર વાળા 15% છે, બરોબર છે. તો એને આપણને એક એનાલિસિસ આપ્યું છે અને ટોટલ અત્યાર સુધીમાં રિવ્યુ આવ્યા છે 1130 સ્પેસિફિકલી. તો હવે આ જે છે ઈ પેરામીટરને આપણે આપણી રીતે એનાલિસિસ કરવા હોય તો આ બધા ડેટાને મારે શું કરવું પડશે? પહેલા તો કોપી પેસ્ટ કરવું પડશે, આના ઉપરથી એક એનાલિસિસ કરવું પડશે. તો આ બધો ડેટા જે છે વી કેન સે એઝ એ આઈ થિંક સેમી સ્ટ્રક્ચર ઓર અનસ્ટ્રક્ચર ડેટા છે આપણો. અને ઈ
ડેટા કલેક્શન કરવાની મેથડ આપણે પાછી આવશે કે આને કઈ રીતે કલેક્ટ કરશો, તો કે there are n number of ways. આને કોપી પેસ્ટ કરીને કરી શકો છો, કાં તો તમે એની કોઈ સ્ક્રિપ્ટ લખી શકો છો. હવે અમુક વેબસાઇટ સ્ક્રિપ્ટને એલાઉ કરશે, અમુક વેબસાઇટ સ્ક્રિપ્ટને એલાઉ નહીં કરે. તો આની ડેટા કલેક્શનની મેથડ તમારે સમજવાની રહેશે એઝ અ ડેટા એનાલિસ્ટ, કે ભાઈ ડેટા એનાલિટિક્સમાં તમે જો ફિલ્ડમાં વર્ક કરી રહ્યા છો તો તમારે પહેલા ડેટા કલેક્ટ કરતા તમને આવડવું જોઈએ. મેં તમને એક્ઝામ્પલ તરીકે આપ્યું કે મારે આ ડેટાને કલેક્ટ કરવો છે, તો અહીં તમને કલેક્ટ કરતા આવડવું જોઈએ. જો તમે ડેટાને કલેક્ટ કરી લેશો તો તમારું આગળનું પ્રોસેસિંગ થશે, બાકી પ્રોસેસિંગ જ નહીં થઈ શકે બેઝિકલી. તો ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કારણ કે આ ડેટામાં ઘણું જોવો તો વચ્ચે વિડીયો બી આવે છે, બરોબર છે, પછી અહીંયા કોઈ ફોટો બી આવ્યો છે, એટલે આવું બધું વચ્ચે આવશે. તો આ બધાને ઇગ્નોર કરી અને તમારે ડેટાને કલેક્શન કરવાનો છે. ડેટા જો પ્રોપરલી તમારેથી કલેક્ટ થશે તો પછી આગળના રિસર્ચમાં અને આગળના વ્યૂમાં આપણે આવી શકશું. પણ જો ડેટા જ તમે કલેક્ટ નહીં કરી શકો તો આગળ પ્રોસેસિંગ નહીં થઈ શકે. તો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો ડેટા કલેક્શન જે છે એની ઘણી બધી મેથડ છે. મેં કીધું કોપી પેસ્ટ કરી શકો છો, એની સ્ક્રિપ્ટ બનાવી શકો છો, ઘણીવાર એક્સેલમાં ડેટા તૈયાર તમને મળી રહી છે, ઘણીવાર કોઈ પીડીએફ ફોર્મેટમાં હોય છે, ઘણીવાર CSV ફોર્મેટમાં હોય છે. તો બહુ બધા ફોર્મેટમાં ડેટા તમારી પાસે આવે છે, બરોબર છે. તો તમારે કલેક્શન કરતા તમને આવડવું જોઈએ. નાઉ લેટ અસ ડિસ્કસ અબાઉટ ધ ડેટા ફોર્મેટ્સ. હવે ડેટા ફોર્મેટ્સ વિશે ડિસ્કસ કરીએ તો કે જેમ કે અત્યારે અમારી પાસે ફાઇલ છે, એ ફાઇલનું ફોર્મેટ જે છે એ કયું ફોર્મેટ તમે કહી શકશો ડેટા કલેક્શનનું? મને કોમેન્ટમાં જણાવી શકશો કે અમારી ફાઇલ જે છે એ કયા ફોર્મેટમાં છે? વોટ ઇઝ ધ ફોર્મેટ ઓફ ધીસ ફાઇલ? એમાં મારો ડેટા છે એ કયા ફોર્મેટમાં અવેલેબલ છે? કોઈ જણાવી શકશે મને? કોમેન્ટમાં તમે મને કહી શકશો. તમારી પાસે આઈડિયા હોય તો તમે આન્સર આપો, આઈડિયા ન હોય, તમે ન સમજાતું હોય તો નો લખો, તમે કે નો આઈ ડોન્ટ નો. કોમેન્ટમાં મને તમે જણાવી શકો છો સ્પેસિફિકલી કે આ મારી ટેક્સ્ટ ફાઇલ છે સ્પેસિફિકલી, એમાં આનું ફોર્મેટ જે ડેટા છે એ કયા ફોર્મેટમાં છે સ્પેસિફિકલી? તમને ખ્યાલ ન હોય તો તમે નો બી લખી શકો છો કોમેન્ટમાં, જેથી કરીને મને ખ્યાલ આવશે કે યસ યુ ડોન્ટ નો ધેટ આન્સર, તમારી પાસે આન્સર નથી. તમે ઇમોજીથી બી યુઝ કરી શકો છો, ઇમોજીની મદદથી બી રિપ્લાય કરી શકો છો. યસ .txt પરફેક્ટ છે. એટલે આ મારી ટેક્સ્ટ ફાઇલ છે, બરોબર છે. હવે લેટ અસ ગો ટુ ધીસ પર્ટિક્યુલર વન. હવે હું આ જો અમે ફાઇલ હમણાં બનાવી હતી સ્પેસિફિકલી, બરોબર છે. હવે હું આ ફાઇલને સેવ કરી રહ્યો છું. હવે તમે જો ક્લોઝલી ઓબ્ઝર્વ કરજો હું શું કરી રહ્યો છું. ડેસ્કટોપમાં જાઉં છું, એક ફોલ્ડર બનાવ્યું છે, ફોલ્ડરની અંદર મેં આ ફાઇલને સેવ કરી છે. લેટ મી ઓપન ધેટ ફોલ્ડર. હું ફોલ્ડર ઓપન કરું છું. સોરી, that file is saved somewhere else. ફાઇન. હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા મેં ફાઇલ સેવ કરી છે. હવે આ કયા ફોર્મેટમાં ફાઇલ છે મારી, મને જણાવો તો. મેં હમણાં રિસેન્ટલી ફાઇલ ક્રિએટ કરી, આ ફાઇલ કયા ફોર્મેટમાં છે? કોમેન્ટમાં મને જણાવો. એક્સેલ ફોર્મેટમાં છે, પરફેક્ટ છે પાર્ટ. તો આ મારું એક્સેલ ફોર્મેટ છે. નાઉ લેટ અસ ડુ વન મોર થિંગ્સ. હું હવે ફરીથી બીજું એક ફોર્મેટ જનરેટ કરી રહ્યો છું. લેટ અસ સી. હવે જે નવી ફાઇલ મેં જનરેટ કરી છે સ્પેસિફિકલી, એ કયા ફોર્મેટમાં છે? બીજા મેમ્બર્સ બી જાગી જાઓ. ઘણા બધા મેમ્બર ઓનલાઈનમાં કનેક્ટ થયા છે, રિપ્લાય નથી આવી રહ્યો. નો હોય તો નો લખો, એટલીસ્ટ તમને ખ્યાલ ન આવતો હોય તો ડોન્ટ વરી. હવે જે મેં નવી ફાઇલ જનરેટ કરી છે એ કયા ફોર્મેટમાં છે? વોટ ઇઝ ધ ફોર્મેટ ઓફ ન્યૂ ફાઇલ? મારી નવી ફાઇલનું ફોર્મેટ શું છે? પાર્થ, કુશા ઓર એની અધર મેમ્બર્સ? પહેલા મેં ફાઇલ બનાવેલી હતી ધેટ વોઝ રિલેટેડ વિથ એક્સેલ, એક્સેલમાં હતી. બીજી ફાઇલ અત્યારે જે મેં ક્રિએટ કરી છે એનું ફોર્મેટ કયું છે? આઈડિયા ન આવતો હોય તો નો લખો, તો હું આન્સર આપીશ. તમે કદાચ આ ફાઇલનું ફોર્મેટ હજુ યુઝ ટુ નથી, તમે યુઝ નહીં કરેલું હોય ટૂંકમાં, એટલા માટે તમને ક્વેશ્ચન થઈ રહ્યા છે. નોટ એન ઇશ્યુ, વી કેન ડિસ્કસ ઇટ આઉટ. આપણે આનો સોલ્યુશન્સ લાવશું. નો, ઓકે, પાર્થને નો છે. બીજા બધા મેમ્બર ઝડપથી નો આન્સર આપી દો તો હું તમને સમજાવું કે આ ફાઇલનો મતલબ શું છે, આ કયા પ્રકારની ફાઇલ છે. કોમેન્ટમાં મને જણાવી શકો છો તમે.
કોમેન્ટમાં તમે મને જણાવો, ઝડપથી જણાવો તો વી કેન ડિસ્કસ. તમે એટલીસ્ટ ઓનલાઈન છો તો કોઈને કોઈ ઇમોજી મોકલતા રહો, મને ખ્યાલ આવે બેઝિકલી કે યુ આર કનેક્ટેડ, તમે કનેક્ટેડ છો, કે ચાલુ કરીને તમે જતા નથી રહ્યા યુટ્યુબ. પાર્થનો આન્સર આવી ગયો છે નો. બીજા કોઈ મેમ્બર્સ? ઓકે, ચલો 2-3 મેમ્બર નો કહી રહ્યા છે. સો લેટ અસ ગો હેડ. તો આ ફાઇલ જે છે ને એ CSV ફાઇલ છે. CSV ફાઇલ નો ફાઇન. CSV ફાઇલનો મતલબ શું થાય છે કે બેઝિકલી આ જે છે ને એ કોમા ડેલિમીટર. CSV એટલે કોમા સેપરેટેડ ફાઇલ. લેટ અસ સી. જો CSV સ્ટેન્ડ્સ ફોર કોમા સેપરેટેડ વેલ્યુઝ. એટલે કે જ્યારે કોમા સેપરેટેડ વાળી ફાઇલ બનાવવામાં આવે છે એને કહેવામાં આવે છે CSV ફોર્મેટ. હવે સિમ્પલ વેમાં આપણે જોયું છે કે આ ફાઇલ ખરેખર કોમા સેપરેટેડ છે કે નથી. તો હું પહેલા તો શું કરું છું, એક્સેલને બંધ કરી દઉં છું. હું ફાઇલને સેવ એઝ કરી દઉં છું, ઓવરરાઇટ કરી દઉં છું, એક્સેલને બંધ કરી દઉં છું. બરોબર છે. હવે હું અહીંથી ફોલ્ડર ઓપન કરું છું. ફોલ્ડરમાં CSV ફાઇલ છે, એના ઉપર રાઈટ ક્લિક કરું છું અને હું અહીંથી નોટપેડ પ્લસ પ્લસમાં ઓપન કરું છું. એટલે તમે જોઈ શકો છો કે અહીંયા નોટપેડ પ્લસ પ્લસમાં મને અહીંયા ડેટા બતાવી દે છે કે પહેલા સિરિયલ નંબર લખ્યું છે, પછી કોમા લખ્યું છે, નેમ પછી કોમા, S1 પછી કોમા, S2 પછી કોમા, S3 પછી કોમા અને ટોટલ તમે અહીંયા આગળ જોઈ શકો છો. તો આમાં દરેક ડેટાની વચ્ચે એટલે કે દરેક કોલમની વચ્ચે તમે જુઓ તો કોમા આવી ગયો છે. તો એ કોમા જે છે એ ફોર્મેટ જે છે એને કહેવામાં આવે છે CSV. કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે ઓનલાઈન મેમ્બર્સને? તો યસ લખો. તો જ્યારે તમે કોમાથી સેપરેટ કરી અને ડેટા બનાવો છો, એની ફાઇલ બનાવો છો, એ ફાઇલનું એક્સટેન્શન આવશે તમારું CSV. કોન્સેપ્ટ સમજાઈ રહ્યો છે? યસ. હવે આ ફાઇલને નોર્મલી ઓપન શેમાં થશે? પરફેક્ટ. આ ફાઇલ જે છે એ તમે જ્યારે CSV ફાઇલ ઉપર ડબલ ક્લિક કરશો એટલે જનરલી એક્સેલ હશે એને ઓપન કરી દેશે કે એક્સેલમાં CSV ફાઇલ ઓપન થઈ જશે. પણ કદાચ કોઈ બી કેસમાં માની લો કે એક્સેલમાં ઓપન નથી થઈ રહી તો તમે શું કરી શકો છો? હું સિમ્પલ એક એક્ઝામ્પલ બતાવું કે માની લો કે આ ફાઇલને મેં ટેક્સ્ટમાં તો ઓપન કરી છે, પણ ટેક્સ્ટમાંથી હું એને કોપી કરું છું. આ બધું કન્ટેન્ટને ટેક્સ્ટ તરીકે કોપી કર્યું. હું અહીંયાથી એક્સેલ ઓપન કરું છું. એક્સેલની અંદર હું અહીંયા આગળથી શું કરું છું? ડેટાને પેસ્ટ કરું છું. તમે જુઓ અહીંયા આગળથી મેં કંટ્રોલ V કર્યું છે. તમે જુઓ તો બધો ડેટા છે એ એક જ કોલમમાં આવી ગયો છે. હવે આ એક કોલમમાંથી મારે મલ્ટિપલ કોલમમાં લેવો હોય તો કેવી રીતે લઈ શકાશે? બાય ડિફોલ્ટ મેં ઓપન કર્યું હતું મારી ફાઇલને તો ઓટોમેટિકલી એક્સેલના પ્રોપર કોલમમાં આવી ગયું હતું. પણ હવે મેં શું કર્યું? કોપી પેસ્ટ કરીને ડેટા લાવ્યો, કારણ કે એ તો ટેક્સ્ટ ડેટા છે CSV અને કોપી પેસ્ટ કરીને બી લાવી શકું છું. તો હું કોપી પેસ્ટ કરું છું સ્પેસિફિકલી તો એક જ કોલમમાં બધો ડેટા આવે છે. હવે મારે એને અલગ અલગ કોલમમાં સેપરેટ કરવો હોય કોમાથી તો કેવી રીતે કરી શકાય? મને જણાવી શકશે કોઈ કોમેન્ટમાં? હાઉ ટુ સેપરેટ ધ ડેટા? લેટ મી એક્સપ્લેન ઇટ આઉટ. હું એક્સપ્લેન કરું છું. અહીંયા ડેટામાં જવાનું છે. ડેટાની અંદર અહીંયા લખ્યું છે ટેક્સ્ટ ટુ કોલમ, એનો યુઝ કરવાનો છે. અહીંયા તમારે ડેલિમીટર યુઝ કરવાનો છે. ડેલિમીટર એટલે કે સેપરેટર તમારો. નેક્સ્ટ પ્રેસ કરવાનું છે. અહીંયા તમારી પાસે સેપરેટર કયો છે? કોમા છે. તો અહીંયા કોમા ઉપર ટિક કરી દઉં છું, ટેબને કાઢી નાખું છું. તમે નીચે આઉટપુટમાં જોઈ શકો છો ઓટોમેટિકલી કોમા જેવું સિલેક્ટ કર્યું છે એટલે મારો કોલમ વાઇઝ ડેટા અહીંયા સેગ્રીગેટ થઈ ગયો છે. નેક્સ્ટ આપું છું અને ફિનિશ આપું છું. તમે જોઈ શકો છો મારો ડેટા સેપરેટ થઈ ગયો છે. સો ધીસ ઇઝ ધ ફંક્શનાલિટી ઓફ એક્સેલ. એક્સેલની અંદર ટેક્સ્ટ ટુ કોલમ કરીને ઓપ્શન છે જેની મદદથી આપણે ડેટાને કોલમમાં ડિવાઈડ કર્યો છે. એટલે જ્યારે તમારી પાસે કોમા વાળો કોઈ બી ડેટા આવે અને એના ડેટાને તમારે પ્રોસેસ કરવાનો આવે તો તમે આવી રીતે એને એક્સેલમાં ટેક્સ્ટ ટુ કોલમ કરી શકો છો સ્પેસિફિકલી. અધરવાઇઝ તમે ડબલ ક્લિક કરશો તો બી એક્સેલમાં ઓપન થઈ જ જશે સ્પેસિફિકલી. તો આ આપણું કયું ફોર્મેટ થયું? સો ધેટ વી આર ડિસ્કસિંગ અબાઉટ ધ CSV બી ડિસ્કશન કર્યું, આપણે એક્સેલ બી ડિસ્કશન કર્યું. હવે આપણે એક જેસન ડિસ્કશન કરીએ. જેસન ફોર્મેટ જે છે એ બી ઘણી બધી જગ્યાએ યુટિલાઇઝ થાય છે. જેમ કે એક્ઝામ્પલ તરીકે તમે API બનાવશો તો API નો ડેટા છે એ ઓલમોસ્ટ ઓલવેઝ જેસન ફોર્મેટમાં જ આવે છે. લેટ મી શો યુ વન API. હું તમને એકાદું API બતાવું એટલે જેથી કરીને તમને ખ્યાલ આવે. હા, સો ધીસ ઇઝ અ પર્ટિક્યુલર આ જે આઉટપુટ આવ્યું છે બેઝિકલી ધીસ ઇઝ અ જેસન ફોર્મેટ.
આ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો સ્પેસિફિકલી આ મેં શું કોલ કરેલું છે, મેં કોઈ યુઆરએલ કોલ કર્યું છે. યુઆરએલ ધેટ ઇઝ કોઈ એપીઆઈ કે આ વેબસાઇટ જે છે એ એપીઆઈ નું એક સેમ્પલ પ્રોવાઈડ કરે છે. તો આ સેમ્પલમાં એમને મને આઉટપુટ આપ્યું છે, તમે જોઈ શકો છો. યુઝર આઈડીમાં કંઈક 1 લખેલું છે, આઈડીમાં 1 લખ્યું છે, ટાઇટલમાં કંઈક લખેલું છે અને કમ્પ્લીટેડમાં ફોલ્સ લખેલું છે. તો ધીસ આર ધ જેસન ફોર્મેટ. આને કહેવામાં આવે છે જેસન ફોર્મેટ. એટલે કે ઘણી બધી જગ્યાએ જે લોકો મોબાઈલ એપ્લિકેશન રિલેટેડ વર્કિંગ કરી રહ્યા છે, તો મોબાઈલ એપ્લિકેશનમાં કનેક્શનમાં કઈ વર્ક કરી રહ્યા છે, એ લોકો એપીઆઈ બનાવવો પડશે. તો એપીઆઈમાં ફોર્મેટ આવું કંઈક તમારે ડિસ્પ્લે કરવાનું આવશે. તો ધીસ ઇઝ અ જેસન ફોર્મેટ. આને કહેવામાં આવે છે જેસન ફોર્મેટ સ્પેસિફિકલી. તો આ જેસન ફોર્મેટ કેવી રીતે બનશે એ આગળ જતા આપણે વેબ ડેવલપમેન્ટમાં શીખશું. અને પછી છે એસક્યુએલ ડેટાબેઝ. હવે તમે જ્યારે કોઈ બી ડેટાબેઝ બનાવો છો, એક્ઝામ્પલ તરીકે તમે માયએસક્યુએલ યુઝ કરો છો, ઓરેકલ યુઝ કરો છો, તો કોઈ બી યુટિલાઇઝ કરો છો, તો એ બધામાં તમારે એસક્યુએલ નું ક્વેરી મદદથી તમે ડેટાને ફેચ કરી શકો છો, ડેટાને મેન્યુપ્યુલેટ કરી શકો છો. એમાં તમારા બધા જ ઓપરેશન્સ તમે ઇઝીલી કરી શકો છો. સો ધીઝ આર ધ ડેટા એનાલિટિક્સ સ્ટાર્ટિંગ પોઈન્ટ્સ. આટલી વસ્તુ આજે આપણે ડિસ્કસ કરીએ છીએ રિલેટેડ વિથ ડેટા એનાલિટિક્સ. આમાં કોઈ બીને ક્વેરી હોય તો તમે મને અહીંયા જણાવી શકો છો. અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધ સેશન ઓફ ડેટા એનાલિટિક્સ. આમાં આપણે ધીમે ધીમે આગળ વધશું. આના ઉપર તમારે થોડું ઘણું વધારે ડિટેલમાં રિસર્ચ કરવાનું છે દરેક મેમ્બરે, જે લોકો ડેટા એનાલિટિક્સમાં છે એ લોકોએ. આગળ સ્ટેપ બાય સ્ટેપ જોશું કે ભાઈ આ ડેટાથી આગળ પ્રોસેસિંગ કેવી રીતે થાય, એમાંથી ચાર્ટ કેવી રીતે ડિસ્પ્લે થાય છે, અલગ અલગ આપણે ડિટેલ્સમાં જાણશું. સો તમે કોઈ બી ક્વેશ્ચન હોય તો તમે અહીંયા જણાવી શકો છો. અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધ સેશન. કોઈ બી ક્વેરી છે તો જણાવી દો કોમેન્ટમાં. અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધ સેશન. અધરવાઇઝ લેટર ઓન તમે કોમેન્ટમાં જણાવશો તો આપણે નેક્સ્ટ સેશનમાં એ પોઈન્ટ્સને કવર કરશું. સો થેન્ક યુ વેરી મચ.